हरि ओम विद्यार्थी मित्रों, हवे आपणे सीनी दोस्तीनो बीजो भाग जोईए, जेमां प्रथम भाषा सज्जता जोईशुं। ध्यान आपजो, नीचेना वाक्यो वांचो। निजनुं शुं परिणाम आव्युं? बीजो वाक्य, कानन मुंबई क्यारे जशे? तीजो वाक्य, तने काले कोण मरवा आव्युं हतुं? जे वाक्यमां हकीकत विषे प्रश्न करवामां आव्यो होय तेने प्रश्न वाक्य कहेवाय। हकीकत विषे प्रश्न करवा, शुं, कोण, क्यूं, क्यारे, केम, कोने, क्यां जेवा प्रश्नार्थसूचक सर्वनामोनो उपयोग करीने वाक्यनी रचना थाय छे। अने हाँ, प्रश्नार्थसूचक शब्दो वापर्या विना पण प्रश्न वाक्य बनावी शकाय। तो प्रश्न वाक्यने ओळखवुं होय तो ये प्रश्न ए वाक्य अंदर शू कोण क्यों क्यारे केम कोने क्या एवं शब्दों हो तो अपने ख्याल आ जाए तो प्रश्न वाक्य कहवाय। वाक्य ने अंत में प्रश्न चिन्ह आ रीत बतावेलु हो तो अपने ख्याल आ गया प्रश्न वाक्य से एकदम सरलता से अपने ओळखी सकी। हवे आगर कहू से क्या प्रश्नसूचक शब्दों वापर्या विना पण प्रश्न वाक्य बनाई से, प्रश्न सूचक शब्दों वापर्या वगर पण बने से। ते पुस्तक वाँचे से? तमे काले आव्या? तो लेखन में अंतिम खाता प्रश्नचिन्ह द्वारा प्रश्न वाक्य की ओरख थाय से। प्रश्नचिन्ह द्वारा प्रश्न वाक्य की ओरख, ऊपर आपेला प्रश्न सूचक शब्दों की मदद थी आ वाक्यो आवा बीजा प्रश्न वाक्य बनाव। तो अँ प्रश्न वाक्य ओरखवा माटे बे वस्तु याद रखवानी, एक तो प्रश्नार्थ सूचक शब्दों वापरेला होय अने बीजो प्रश्नचिन्ह आपेलू होय तेना परथी आपणे ओळखी शकीए के प्रश्नार्थ वाक्य छे। प्रश्नार्थ सूचक शब्दों आपेला न होय अने एकलू प्रश्नचिन्ह आपेलू तो पण प्रश्नार्थ वाक्य कहेवाय। हवे आगळ बीजो, नीचेना वाक्यों में वाँचो। वाह, केटलू सुंदर दृश्य! आज आपणे केवु मधुर गीत सांभळ्युं! ओ, केवो विराट पर्वत! उपरना वाक्यों वाँचता आश्चर्यनो भाव उत्पन्न थाय छे, आश्चर्य थाय। आम जे वाक्यमां हकीकत विशे अचरज, आश्चर्य, नवाई, शोक, हर्ष, उल्लास जेवी लागणीओ प्रगट थती होय तेने उद्गार वाक्य कहेवाय। तो अहीं आ वाक्यनी अंदर एक अचरसाय, आश्चर्य, नवाई, शोक, हर्ष ने उल्लास आवा आवी लागणीओ प्रकट थती है जेने उद्गार वाचक वाक्य कहेवाय। तो जो जोईए तो पहेलो प्रश्न, बीजो उद्गार। आ वाक्यमां अरे, आहा, ओ, वा, ओहो हो जेवा उद्गार सूचक शब्दों उपयोग थतो होय छे। तो वाक्य अंदर अरे, अहा, ओ, वा, ओहो ये उद्गार सूचक शब्दों पर आपणे ओळखी शकीए के आ उद्गार वाचक वाक्य छे। उद्गार वाक्यमां उद्गार सूचक शब्दों पछी अथवा वाक्य ने अंके उद्गार के आश्चर्य चिन्ह मुकवामां आवे छे। बे रीते, एक उद्गार सूचक शब्द पर आपणे उद्गार वाचक वाक्य ओळखी शकीए अने बीजू उद्गार अथवा आश्चर्य चिन्ह उपरथी पण आपणे उद्गार वाक्य ओळखी शकीए। आ रीते आश्चर्य चिन्ह होय तमारे ध्यान राखवानुं। हवे अभ्यास जोईए। नीचेना प्रश्नना उत्तर माटे आपेला विकल्पमांथी साचो उत्तर शोधी अने तेनो क्रम अक्षर प्रश्न सामेना चौरसमां लखो। तो अहीं जोईए, जोईने आંખો ટરે તેવો મોલ ખેતરમાં ઊભો છે। તો અહીંયા જોઈને આંખો ટળે તેવો મોલ ખેતરમાં ઊભો છે, મોલ બરાબર થયો નથી, મોલ લીલો સમશે, મોલ સારો થયો છે, આમ ટળે છે। તો અહીંયા મોલ સારો થયો છે, સારો થયો છે, મોલ લીલો સમ એમ પણ આવે।
अगर सिंह डगलो टरी थईने डरी पड़ो कारण के आखा शरीर लोही लुहाण थी गयो हतो, ते थाकेलो हतो, ते घणा दिवस थी भूख्यो हतो, ते निराश थयेलो हतो, तो डगलो ए डगलो थईने डरी पड़ेलो कारण के आखा शरीर लोही लुहाण थयो हतो, ते थाकेलो हतो, ते घणा दिवस थी भूख्यो हतो, ते निराश थईने થયેલો હતો, તો અહીંયા આખા શરીરે લોહીલુહાણ થયું હતું. દરબારની ક્યાં હતો? સિંહની ચોકી. એટલે સિંહ અને દરબાર મિત્ર હતા. દરબાર જંગલમાં રહેતા હતા. દરબારે સિંહની ચોકી કરવા ખોટ્યું હતું. સિંહ દરબારના ઘરે જ રહેતો હતો. સિંહની ચોકી, સિંહ અને દરબાર મિત્ર હતા. બીજો સિંહ દરબારના ઘરે જ રહેતો એમ પણ આવે. સિંહની દોસ્તી પાઠ. ગીર વિસ્તારનો, બાલ વિસ્તારનો છે, નદી કિનારા વિસ્તાર છે, નદી કિનારાનો વિસ્તારનો છે, તળાવ કિનારાનો વિસ્તારનો છે, તો ગીર વિસ્તારનો છે. જોઈએ પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોનો એક એક વાક્યમાં ઉત્તર આપો. ચોમાસું પૂરું થતા લોકો કયા કામે લાગ્યા છે? ચોમાસું પૂરું થતા લોકો લણણીના કામે લાગ્યા છે. એક દિવસ નમતા બપોરે દરબાર માતાવાળાને દરબાર માતાવાળાએ નદીમાં શું જોયું? એક દિવસ નમતા બપોરે દરબાર માતાએ નદીમાં સિંહ અને મગર વચ્ચે જે યુદ્ધ થતું હતું એ જોયું. સિંહ નદીના કાંઠે કેટલા દિવસ બેસી રહ્યો? સિંહ નદીના કાંઠે 2-3 દિવસ બેસી રહ્યો. સિંહ અને મગર વચ્ચે યુદ્ધ કેમ થયું? સિંહ અને મગર વચ્ચે યુદ્ધ થયું કારણ કે મગરે સિંહને પાણીમાં ખેંચી ગયો હતો અને શિકાર કર્યો હતો. સિંહ તે શિકારનો બદલો લેવા માટે નદી કાંઠે 2-3 દિવસ બેસી રહ્યો. ખાધા દીધા ગાને આ રીતે સિંહ અને મગર વચ્ચે યુદ્ધ થયું. ગામના લોકોએ કોઈ દિવસ જોયું ન હોય તેવું કયું કૌતુક જોયું? ગામના લોકોએ કોઈ દિવસ જોયું ન કૌતુક સિંહ એ પાછળ આપેલું છે. દરબારની સ્મશાન યાત્રા પણ સિંહ જોડાયો. સૌ સ્મશાને પહોંચ્યા એ કૌતુક જોયું. સ્વાધ્યાય. સિંહ હવે શું કરશે એ જોવા જવાની ઈચ્છા દરબારને કેમ થઈ? સિંહ હવે શું કરશે એ જોવા જવાની ઈચ્છા કારણ કે સિંહને ખૂબ પ્રેમ કરતો હતો અને એ 2-3 દિવસ સુધી એ ત્યાં નદી કિનારે બેસી જ રહ્યું જ્યારે મગરની રાહ જોઈને. એટલે દરબારને સિંહે શું કરશે એ જોવાની ઈચ્છા થઈ. કેમ બેસી રહ્યો સિંહ નદીના કાંઠે? શા માટે બેસી રહ્યો હતો સિંહ નદીના કાંઠે? સિંહણનો બદલો લેવા માટે, પોતાની સિંહણનો બદલો લેવા માટે નદીને કાંઠે બેસી રહ્યો હતો. દરબાર માત્રાવાળાએ સિંહની સેવા સી રીતે કરી? દરબાર માત્રાએ સિંહની સેવા ઊભા પગે કરી હતી. સિંહની સેવા દરબારના પ્રેમ અને સેવાથી સિંહ સાજો થઈ ગયો. અને કેવી રીતે કરી? તો દરબારે વાસણ મંગાવી એમાં પાણી ભરી
સિંહના મોઢા આગળ ધરી પણ સિંહે પાણી પીધું નહીં. એના પર લેપ લગાવીને સિંહની સેવા કરી. સિંહ પોતાના જીવનદાતાના મૃત્યુનું વસમો આઘાત અંતરમાં વેઠી રહ્યો હતો એવું શા પરથી કહી શકાય? તો સિંહ પોતાના જીવનદાતાનું મૃત્યુનું વસમો આઘાત અંતરમાં વેઠી રહ્યો કારણ કે સૌ તો પોતાની વેદના વાણી દ્વારા રજૂ કરી શકતા, પણ સિંહ પોતાના જીવનદાતાના મૃત્યુનો આઘાત અંતરમાં જ વેઠી રહ્યો એ કહી શકતો નહોતો. તેથી માણસ કહી શકે પણ સિંહ કહી શકતો નહોતો. તમારા જીવનમાં બનેલા પ્રાણી પ્રેમનો પ્રસંગ વિશે લખો. તમારા જીવનમાં ગયો કૂતરું, બિલાડી, ગાય, ભેંસ, કોઈ પ્રાણીનો પ્રસંગ બન્યો તો તમારે લખવાનો. પ્રશ્ન બે સૂચવ્યા મુજબ કરો. પાઠમાં આવતા હોય જે હોય તેવા ઉપરાંત તમે જાણતા હોય પ્રાદેશિક શબ્દોની યાદી બનાવો. તો પ્રાદેશિક શબ્દોની યાદી બનાવવાની છે તમારે. તો પ્રાદેશિક શબ્દો મથોડા, વાંસા, સેલારો, જૂનો, વેકુર, રૂવાડા, રૂવાડા આ બધાનો શબ્દ. માથોડા, નદી કાંઠે બબ્બે માથોડા ઊંચી ભેખડો છે. વાંસ ચાર, છોકરા વાંસ ચાર પાણીમાં ઉતરે છે. સેલારા, છોકરા પાણીમાં સેલારા મારે છે. વેકુર, વેકુરમાં છોકરા રમે છે. ધૂનો, નદીના પાણીમાં ધૂનો છે. રૂવાડા, સૌના રૂવાડા એ દ્રશ્ય જોઈ રહ્યા હતા. આગળ જોઈએ. આ વાક્યનો ઉપયોગ કરી અર્થસભર ફકરો બનાવો. અર્થસભર ફકરો બનાવવાનો છે. નદીને કાંઠે બબ્બે મથોડા ઊંચી ભેખડો છે. એ નદીના વાંસચાર પાણીમાં છોકરા સેલારા મારે છે. કેટલાક છોકરા નદીના વેકુરમાં આરોટે, નદીના પાણીમાં ધૂનો છે. એક છોકરું તરતું ધૂના તરફ ગયું. કિનારે ઉભેલા સૌના રૂવાડા ઉભા થઈ ગયા. આ પકડાને યોગ્ય શીર્ષક આપો તો નદીનું નઠારું દ્રશ્ય. પ્રશ્ન ત્રણ. તમે બનાવેલી પ્રાદેશિક શબ્દોની યાદીમાંથી મનપસંદ 10 શબ્દો લઈ તેને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. 10 શબ્દો લેવાના. મથોડા, વાંસચાર, શેલાડો, ધૂનો, વેલાળ, વેકુ, રૂવાડા, કાતર, ડોલિયો, સંચર આવા શબ્દો લઈ અને પછી એને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના. તેમાં આવશે પહેલું કાતર, ધૂનો, ડોલિયો, વેલાળ, મથોડા, રૂવાડા, વાંસચાર, વેકુર, શેલારા, સંચર. આ પાઠમાંથી રૂઢિપ્રયોગો સુધી તેનો અર્થ આપી વાક્યપ્રયોગો રૂઢિપ્રયોગો આપેલા છે. બધાએ જોઈએ આ પાઠમાંથી રૂઢિપ્રયોગ સુધી. પહેલો રૂઢિપ્રયોગ, અધર જીવે ઉચાણથી ચિંતાથી. વાક્ય, પતિ માછલા પકડવા મધદરિયે ગયો હતો અને તેની પત્ની કિનારે બેસી અધર જીવે તેની રાહ જોતી હતી. ડોર કરો, દેખાવ કરો, મુન્નો વાંચવાનો ડોર કરીને મમ્મી પપ્પાને છેતરી રહ્યો હતો. જંગ ખેલવો, યુદ્ધ કરવું. સિંહ મગર સાથે જીવ સટોસટનો જંગ ખેલી રહ્યો હતો.
બદલો લેવો સારા કે નશા કાર્યનું સાટું વારું વેર વારું સિંહે મગરને મારીને સિંહના મોતનો બદલો લીધો પાંચમું ડગલો થઈ ડરી પડ્યું લોટપોટ થઈને પટકાઈ પડ્યું મગર સાથેની લડાઈમાં સિંહ લોહીલુહાણ થતાં ડગલો થઈને ડરી પડ્યો માયા માંડી સ્નેહ થયો મીરાબાઈને મોહન સાથે માયા બંધાઈ હતી હૃદય દ્રવી ઉઠ્યું લાગણી થયું ભિખારીની વાત સાંભળી મારું હૃદય દ્રવી ઉઠ્યું ખાતર પડું ચોરી કરવી એક વાર ચોરોએ દરબારના ઘરમાં ખાતર પાડ્યું ઉરવાણા બેઠા કરી દેવા ખૂબ અસર થવી અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટરનો ભયાનક વિનાશ જોઈને લોકોના રૂવાણા બેઠા થઈ ગયા જાનની બાજી લગાવી જીવ જોખમમાં મૂકવો નદીના પાણીમાં ડૂબતા મિહિરને બચાવવા રાકેશે જાનની બાજી લગાવી નીચેના વાક્યનો પ્રકાર જણાવો અહીંયા પ્રકાર આપણે જણાવવો છે ફક્ત કામના પાદરમાંથી એક મોટી નદી વહી જાય છે વિધાન વાક્ય તમારી માત્ર આશીષ માંગું તો ઉદ્ગાર આશીષ માંગું ઉદ્ગાર વિધાન વાક્ય સોરી શા માટે બહુ દ્રવ્યા ધનિકની પાસેથી લેવું નહીં પ્રશ્ન ચિહ્ન છે પ્રશ્નાર્થ વાક્ય રસે હવે દે ભરી પાત્ર બાઈ ઉદ્ગાર વાક્ય ગરડી ખેડૂત સ્ત્રી ધીમેથી ઉઠે છે વિધાન વાક્ય અહો કેવું સુખી જોડું કરતાય નિર્મુદિશે ઉદ્ગાર વાક્ય આ જનાવરને એકબીજા માટે કેવા હેતુ છે ઉદ્ગાર વાક્ય પોતાને નવી જિંદગી બક્ષનારનો ઉપકાર સિંહ કેમ ભૂલે પ્રશ્ન વાક્ય સિંહ ડોલિયા નીચે સૂતો હતો વિધાન વાક્ય દરબારની સ્મશાન યાત્રામાં સિંહ પણ જોડાયો ઉદ્ગાર વાક્ય આ વાર્તામાં માત્રવાળા દરબારના ગવાળા સિંહની સારવાર કરી જીવતદાન આપે છે અન્ય કોઈ પ્રાણી ગવાયેલું જુઓ તો તમે શું કરી શકો એ વિશે વિગતવાર નોંધ લખો દાખલા ગાય કૂતરું વગેરે તમારે આની નોંધ લખવાની તો વિદ્યાર્થી મિત્રો આ તો આપણો અભ્યાસ સ્વાધ્યાયની ભાષા છે તમારે તૈયાર કરી દેવાની અને તમારી નોટમાં સારા અક્ષરે લખી દેવાની.